મિત્રો, હાલમાં જ કલકત્તાની મેડિકલ કોલેજમાં એક સ્ત્રી સાથે, એક મહિલા ડૉક્ટર સાથે જે જઘન્ય અપરાધ થયો, ભૂતકાળમાં એક એવી જ ઘટના વખતે કવિ શ્રી હિમલ પંડ્યાનું દિલ દહેલી ઉઠ્યું અને એમણે એક રચના લખી હતી. આજે પણ આ ઘટના સાથે એવી જ તાજી લાગે છે. અમને કંઈ કીધું? અમે તો શું કરીએ? તું ચીસો પાડે, તું કરગરે, તું આજીજી કરે, તું પીડાય, પણ અમે તો ટોળાના મલકના માનવી, બેટી વધાઓના નારા મસ્ત ઉચ્ચારીએ, ભાષણો તો અમે એમ કરી જાણીએ જાણે કે દીકરી જ અમારી દુનિયા, અને જાણે આખી દુનિયા અમારી જ દીકરી. આ જીડીપી તળિયે પહોંચ્યું એની ચિંતા અમારો કેળો મૂકે તો માણસાઈના તળિયાનો વિચાર કરીએ ને. માંડ જરા ખાશ કરીને બેસીએ ત્યાં તો તારા જેવા કોઈ કિસ્સા અમને સરકારને ભાંડી લઈને હાથ ખંખેરીને હિંચકે બેસવાનો અવસર પૂરો પાડે. હિંચકે બેઠા હોઈએ અને સામેથી દીકરી દોડતી આવે એટલે મારો દીકરો એવું કહીને ખોડામાં બેસાડી દઈએ. દીકરાને તો અમે કોઈ દી કશું શીખવ્યું જ ક્યાં? એવો ઉછેર આવડ્યો હોત તો તારી આ વલે ન થાત ને. ચાલ, પેલું મીણબત્તીઓવાળું ટોળું નીકળતું જ હશે. એ આવે ને એ પહેલાં માચીસ શોધવાની છે. અરે તું શું કામ ગભરાય? આ તો મારી મીણબત્તીએ પેટાવાની ખરી ને. બાકી સળગાવતા આવડતું હોત તો ગોતી કાઢીને હેવાનોને ત્યાં જ ન સળગાવીએ. તને અમારી કાયરતાના તળિયાનો અંદાજ નહોતો. ક્યાંથી હોય એ સંતાડતા ને ન હોય એ દેખાડતા તો અમારાથી સારું કોને આવડે? અને હા, તું તો એક ડૉક્ટર હતી ને, જેની સારવાર શક્ય નથી એવું જનાવર પણ ઈશ્વરે નિર્મળેલું છે. એ કદાચ તારા સિલેબસમાં નહીં હોય. ઓપ્શનમાં તો નહોતું છોડ્યું ને, પણ અમે છોડી દઈશું ઓપ્શનમાં. અને આવી તમામ ઘટનાઓને અમને ફાવી ગયું છે. હિમલ પંડ્યા, લખ્યા તારીખ 30/11/2019. 2019માં હૈદરાબાદ ખાતે વેટરનરી ડૉક્ટર પર ગેંગરેપ બાદ હત્યાની ઘટના વખતના સંવેદનો. અફસોસ કે સ્થિતિ આજે પણ એટલી જ પીડાદાયક છે. અને આ બીજી રચના પણ એ જ વ્યથા સાથે, હિમલ પંડ્યાની, નિર્ભયા 2012. એ તો જતી જ રહેલી ને, પણ જતા જતાંય જગાડતી ગયેલી ચેતનાને, બંધાવતી ગયેલી હિંમતને, જન્માવતી ગયેલી બદલાવની એક આશાને. પણ હા, અભાગણી હતી એ તો. ના, એ એકલી ક્યાં? અભાગણી તો હતી પેલી ન્યાયની દેવીએ. આંખે પાટા બાંધી પલડા એક સરખા તોડવાના વાદા અને દાવા કરતી એણે જાતે જ ફોડી નાખવી પડી આંખોને. આખરે અભાગણીએ લાચાર અને ખિન્ન વદને આપવી જ પડી એક નરાધમને મુક્તિ. અને ફરી એકવાર વિખાયેલી, ભીખાયેલી, ચૂથાયેલી, મરવા પડેલી માનવતાના ગુપ્ત ભાગે ભોંકાયો વેગ સળિયો. હિમલ પંડ્યા.